રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના સાજડીયારી ગામ ખાતે પસાર થતા પુલની એક સાઈડમાં ધોવાણ થયું. વોકડામાં પાણીની પુષ્કળ આવકને લઈને પુલનું એક સાઈડનું ધોવાણ થયું. પુલની એક સાઈડમાં ધોવાણ થવાને કારણે પુલનો અમુક ભાગ ધરાશયી થયો. સાજડીયારીથી ટીમડી અને રાજકોટ જવાવાળા વાહનો હેરાન. ગત વર્ષે પણ આ પુલનું અમુક ભાગનું ધોવાણ થયું હતું. આરએનબી વિભાગ દ્વારા માત્ર માટી નાખીને પુલને ફરીથી કાર્યરત કર્યો હતો, ત્યારે ફરીવાર વરસાદને કારણે પુલના અમુક ભાગનું ધોવાણ થઈ રહ્યું છે, ત્યારે રાહદારીઓ અને વાહન ચાલકોને પરેશાની વેઠવી પડે છે. અલ્પેશ ત્રિવેદી, ડીપી ન્યૂઝ, ધોરાજી. મારું નામ વિપુલ સખિયા, ગામ અરણી. આજરોજ સાજડિયારીથી જે રાજકોટ જવાનો ટીમડી વાયા ટીમડી થઈને જે રોડ છે, મોઢ નદીનો પુલ છે, એની બાજુમાં એક બીજો મોટો પુલ આવેલો છે. વર્ષ દિવસ પહેલાં જે વરસાદ આવ્યો હતો, એક વર્ષ પહેલાં, ત્યારે એ પુલ ધરાશાયી થયો હતો અને તંત્ર દ્વારા ત્યારે ભ્રષ્ટાચારો કરીને એ પુલમાં ખાલી માટી ભરીને માટી મૂકી દીધી હતી અને આજે એ સમયને એક વર્ષ પૂર્ણ થયું, છતાં પણ તંત્ર દ્વારા કોઈ પણ કામગીરી કરવામાં આવી નહીં. અને આજે જે હું તમને બતાવું છું એ તમે જોજો વિડીયો મિત્રો, કે આજે એક વર્ષ પૂરું થઈ ગયું છે પણ અહીંયા કોઈ પણ જાતની કામગીરી કરવામાં આવી નથી અને આજે એક યા બે દિવસમાં પુલ એટલો ક્ષતિગ્રસ્ત થઈ ગયો છે કે આજ પુલની હાલત બિસ્માર હાલત થઈ ગઈ છે અને એ પુલ તૂટી જવાની કમ્પેરમાં છે. તો મારે તંત્રને આજે વિનંતી કરવી છે કે કોઈ પણ સમયે, મતલબ આ પુલ તૂટે એમ છે તો આપસીને મારી એક અરજી અને નમ્ર વિનંતી છે અમારા તરફથી, ગામવાસીઓ તરફથી, કે તાત્કાલિક ધોરણે અહીંયા કામગીરી શરૂ કરવામાં આવે અથવા તો અહીંયા જો ન હોય રસ્તો તો બીજો કોઈ પણ રસ્તો કાઢી આપવામાં આવે એવી અમારી માગણી અને કામના. સબસ્ક્રાઇબ નાઉ એન્ડ પ્રેસ ધ બેલ આઇકન, નેવર મિસ એન અપડેટ.